જે લોકો મ્યુઝિકમાં કરિયર બનાવવા માગે છે અને મ્યુઝિક ફિલ્ડમાં આગળ વધવા માગે છે એમના વિશે આજે થોડી વાત કરીશું. કારણ કે મેં ઘણા બધા વર્ષો મ્યુઝિકને આપ્યા છે. પહેલાં હું પિયાનો શીખતો હતો, પછી હાર્મોનિયમ શીખ્યો, પછી વાયોલિન શીખ્યો. એટલે વેસ્ટર્ન અને ક્લાસિકલના બધા જ મેં સારા સારા શાયર જોડે મેં શીખ્યો છું, એટલે હું આ ફિલ્ડને બહુ સારી રીતે જાણું છું. હવે સૌથી અગત્યની વાત એ છે કે બહુ જ અગત્યની વાત છે કે જો તમે જીવો છો ને આ પૃથ્વી પર અને તમારી પાસે થોડાક પૈસા છે ને, જેમ કે દર મહિને 1000 રૂપિયા અથવા 500 રૂપિયા ખર્ચવાની તાકાત હોય, તો પ્લીઝ એક ઇન્સ્ટ્રુમેન્ટ શીખો. કોઈ પણ ગિટાર શીખો, વાયોલિન શીખો, પિયાનો શીખો, તબલા શીખો, ડ્રમ શીખો કે હાર્મોનિયમ શીખો, કંઈ પણ શીખો. કારણ કે આ વસ્તુ આખી અદ્ભુત છે, અદ્ભુત એટલે તમને બહુ જ મજા આવશે. અને ખરેખર જોવા જઈએ તો મ્યુઝિકનું કામ શું લાઈફમાં? કશું નહીં. મ્યુઝિક ના હોય તો કંઈ જ ફરક પડે નહીં. પણ લાઈફમાં એ ઘણી બધી વસ્તુઓ છે કે ના હોય તો કોઈ ફરક પડે નહીં, તો પછી શીખી લો. કારણ કે કેટલી વસ્તુ ફરક નથી પડતી તો પણ આપણે શીખીએ છીએ અથવા ચલાવીએ છીએ, તો પછી એક વસ્તુને તમે લાઈફમાં એડ કરી દો, એવું મારું પર્સનલી માનવું છે. અને બીજી એક વાત મને અત્યારે પણ યાદ આવે છે કે જો તમારા ઘરે કોઈ દીકરી હોય, બહેન હોય અથવા કોઈ લેડીઝ હોય, તો એને તો મ્યુઝિક શીખવાડો જ. મ્યુઝિક શીખવાડવાનું કારણ તમને એ જ છે કે આ વાત તો કદાચ અમારા પહેલાં કોઈ કરી નહીં હોય, તો હું પહેલી જ વાત કરું છું કે છોકરાને તો મ્યુઝિક શીખવાડવું જ જોઈએ. ઇન્સ્ટ્રુમેન્ટમાં ગિટાર શીખવાડો, વાયોલિન કંઈ શીખવાડો, કારણ કે એ લોકો મ્યુઝિક જાણશે ને તો જે બીજા આલ્યામાલ્યા લોકો મ્યુઝિક વગાડશે ને એનાથી ઇમ્પ્રેસ નહીં થાય. નહીં તો વર્ષોથી એક ફેશન છે અને આજે કાલ પણ ફેશન છે જ કે તમારે ઇન્સ્ટ્રુમેન્ટ શીખવાનું, છોકરાઓ શીખે અને એકદમ ફોર્મમાં રહે અને લોકોને ઇમ્પ્રેસ કરી દે. અને છોકરો તો ખાસ ઇમ્પ્રેસ કરે, બાઇક ઉપર ગિટાર ભરાઈ દે અને 2-3 સોંગ વગાડતા આવડતું ગિટારના, અને એ લોકો એ પ્રમાણે આખી એ લોકોની ઇમ્પ્રેશન ક્રિએટ કરે. પણ જો તમારી છોકરીને કે તમારી બહેનને કે કોઈને પણ જો મ્યુઝિક આવડતું છે ને, તો એ લોકો ઇમ્પ્રેસ નહીં થાય. એમને ખબર છે કે મશીન છે એ, કોઈ પણ થોડી પ્રેક્ટિસ કરો, થોડા વર્ષો થોડો ટાઈમ આપો તો તમે ઇઝીલી આને પ્લે કરી શકો છો. એટલે આ આખી વાત જે હું કહું છું એ બહુ જ ગંભીરતાથી કહું છું કે તમારે એને શીખવાડવું જ જોઈએ. એ તો ઘણા લોકો છોકરીઓ પટાવવા માટે જ મ્યુઝિક શીખે છે અને એમને ખરેખર ફાયદો પણ થાય છે. અને એ બીજી એક રિક્વેસ્ટ એ પણ છે કે જે લોકો જોડે છોકરી પડતી નથી, છોકરીઓ ઇમ્પ્રેસ થતી નથી, એમની એવી કોઈ પર્સનાલિટી નથી, તો એ લોકો તો પરાણે શીખી જ લો, ગિટાર, વાયોલિન અથવા પિયાનો કોઈ મ્યુઝિક વસ્તુ શીખી લો, અને તો તમને મજા આવશે અને કદાચ ફાયદો પણ થઈ જાય. હવે અગત્યની વાત એ છે કે જો તમારે ક્લાસિકલમાં જવું છે તો ક્લાસિકલ વાળા સાહેબ કેવા હોવા જોઈએ? આજકાલ શું છે કે બધી એક્ઝામ દર વર્ષની અલગ અલગ આપવાની હોય છે અને પછી વિશારદ સુધી તમને પહોંચાડી દે છે. પણ ખરેખર કહીએ ને તો એક સારે ગમાનો સ બરાબર એટલે કક્કાનો ક બરાબર આવડતું નથી લોકોને, અને એવું કે મ્યુઝિક શીખીને કોઈ ફાયદો થતો નથી. એટલે મ્યુઝિક સર્ટિફિકેટનું બધું ઠીક છે કરો, તો પણ એવા સાહેબ જોડે શીખો કે જે ખરેખર પ્રોફેશનલી જાહેર મંચ ઉપર એમણે પ્લે કર્યું હોય. એમણે જો ઇન્સ્ટ્રુમેન્ટ હોય કે જેમ કે સારંગી હોય અથવા સિતાર હોય, તો એમને જાહેરમાં ક્લાસિકલ મ્યુઝિક વગાડ્યું હોય અથવા આકાશવાણીમાં એમને કંઈક વગાડ્યું હોય, તો આવા બહુ મોટા પ્લેટફોર્મ પર વગાડ્યું હોય ને તો જ એમની જોડે શીખો. નહીં તો જે થિયરી એનું નાનું મોટું ચોપડીમાં વગાડતા હોય ને બધાને આવડે, પણ તમારા સાહેબ જો કોઈ પરફોર્મન્સ ના કરતા હોય તો એ સાહેબ જોડે શીખો જ નહીં. કારણ કે મેં મારા ઘણા વર્ષો છે ને એવા સાહેબો જોડે શીખીને મેં બગાડ્યા છે કે જે લોકો મને મહાન લાગતા હોય, પણ એ લોકોને લાઈફમાં મ્યુઝિકમાં ક્યારે જાહેરમાં કોઈ મોટા પરફોર્મન્સ ના કર્યા હોય અને 5-6 સોંગ અને બધી વાર્તાઓની આજુબાજુ એમનું મ્યુઝિક ફરતું હોય અને એટલા અભિમાની હોય કે એમને એવું હોય કે મને જ મ્યુઝિક આવડે છે, તો પછી એવા સાહેબને છોડી દો. બરાબર, એટલે ક્લાસિકલમાં તો ખાસ. પછી વાત થાય છે કે તમે વેસ્ટર્નમાં અથવા સેમી ક્લાસિકલમાં શીખવા જાઓ, મોટાભાગે દરેક સિટીમાં ગામમાં એક બી મ્યુઝિક ક્લાસ હોય, થોડા ઘણા રાગ અથવા થોડું બધું શીખવાડે અને પછી તમને થોડાક સોંગ શીખવાડે. ઇનિશિયલ બેઝ ઉપર જો તમારે કોઈ બીજી કોઈ વ્યવસ્થા નથી તો એવા સાહેબ જોડે શીખી શકો છો, પણ એટલું બધું ના વિચારો કે એનાથી તમને સારું મ્યુઝિક આવડશે. આ એક શરૂઆત થશે. એટલે સૌથી અગત્યના છે ને સાહેબ પસંદ કરો કે જે તમારા ટીચર છે ને એટલા હોશિયાર હોવા જોઈએ અને એમણે પોતાના રિયલ લાઈફમાં પણ આમાં કરિયર બનાવ્યું હોય, તો તમને ખરેખર ફાયદો થશે. ગિટાર થોડું સહેલું પડે જો તમે વગાડો તો, એમાં નોટ્સ બધું ફિક્સ હોય, થોડો ટાઈમ તમે આપો એ 6-1 મહિનાથી નાનું મોડું તમે વગાડી શકો. અને પિયાનો પણ ઇઝી પડે, પણ પિયાનો કે જો લઈ જવા મૂકવામાં થોડી તકલીફ પડતી હોય અને આઉટડેટેડ કદાચ ગણે ઘણા લોકો તો એવી તકલીફ પડે, પણ બેઝિકલી મોટાભાગે હાર્મોનિયમ કે પિયાનો પણ લોકો શરૂ કરતા હોય છે. પણ એવું ના કરવું હોય તો તમે ગિટાર ઉપર પણ શરૂ કરી શકો.
વાયોલિન ઇન્સ્ટ્રુમેન્ટ છે થોડું હાર્ડ પડી જાય, એ તમે શીખતા તમને થોડા વર્ષો લાગ્યો. ડાયરેક્ટ તમે વાયોલિન શીખો તો તમને નહીં મજા આવે, પહેલાં કોઈ ઇન્સ્ટ્રુમેન્ટથી શરૂઆત કરો. અને આ કરતાં કરતાં જો તમારે ક્લાસિકલમાં સારંગી ફ્લ્યુટ એવું બધું શીખવું હોય તો એવા કોઈ સારા સરને પકડી લો અને ભૂલી જાઓ કે 5 વર્ષ કે તમે આ ફિલ્ડમાં આગળ વધવાનું તમે શીખ્યા કરો, તો એક લેવલે તમને આવડતું જશે. અને જો સારા સાહેબ તમને મળી ગયા તો તમને એ લેવલ તમારું મળી જશે. અને મ્યુઝિકના બીજા બધા ફાયદા જો કહીએ આપણે તો છે ને, ઇમ્પ્રેશન આજે સારામાં સારી પડે જ. પહેલી વસ્તુ તો એ, કારણ કે ઇન્ડિયન આવું કલ્ચર છે ને, એમાં મ્યુઝિક બધાને આવડતું નથી. મેં જોયું છે, તમે નાના એક બે ગીત વગાડો તો આ કેવી રીતના વગાડ્યું, એવું સિમ્પલ આવતું મશીન છે, બરાબર છે, તમને આવડી જાય. જેમ તમે કોમ્પ્યુટરમાં ટાઈપ રાઇટિંગ કરતા આવે એવું તમે મ્યુઝિક પણ આવડી જાય. આ બધું હું કેમ કહું છું, કારણ કે હું તો શીખેલો છું અને બહુ બધા વર્ષો મેં આની પાછળ આપ્યા છે. એટલે એવું નથી હું શીખ્યા વગર ખાલી વાત વાતમાં હું વાત કરી રહ્યો છું, પણ તમે શીખો અને સારામાં સારા સાહેબ પકડો. લાગે બરાબર સાહેબ ને તો સાહેબને છોડી દો, બીજા સાહેબ પકડો, ખોટા ટાઈમ બગાડો નહીં. અને અગત્યની વાત, ઇમ્પ્રેશન પડે. જો તમે કોલેજમાં હોય અથવા સ્કૂલમાં હો તો એક ઇન્સ્ટ્રુમેન્ટ લઈને તમે ખાલી એન્યુઅલ ફંક્શનમાં વગાડશો ને, ગીત ગિટાર ઉપર કદાચ વાયોલિન ઉપર, તો તમારું એક નામ થઈ જશે. તમે ભણવામાં હોશિયાર નહીં હો ને તો પણ તમારા રિલેશન બધા સારા હશે. મને તો મારા કારણે મારા કોલેજમાંથી બધી જગ્યાએ બહુ જ ફાયદા થયા મ્યુઝિકના કારણે. અને હું ફર્સ્ટ અર્નિંગ મને મ્યુઝિકમાંથી જ મળતું હતું, કે હું આપણે નવરાત્રિમાં વગાડવા જતો હતો પિયાનો, તો ત્યાંથી જ હું કમાવાનું મેં શરૂઆત કરી હતી. એટલે લાઈફમાં ક્યારેક એવી પરિસ્થિતિ આવે કે તમારે ફાઇનાન્શિયલ તમારી પાસે કોઈ સપોર્ટ નથી, કોઈ જોબ નથી મળતી, અથવા તમે હવે શું કરવું સમજાતું નથી, તો એક તમે મ્યુઝિક ક્લાસ ખોલી દેશો ને તો પણ તમે સારી એવી ઇન્કમ બનાવી શકશો. અથવા તમે જો તમને સારું વગાડતા આવડશે તો તમે કોઈ ગ્રુપમાં જોડાઈ જાઓ, અથવા રેકોર્ડિંગ સ્ટુડિયોમાં વગાડો, અથવા પછી મ્યુઝિક ડિરેક્ટર તો બની જ જાઓ કદાચ જો તમારી બનવાની ઈચ્છા હોય ને તમારામાં ટેલેન્ટ હોય તો. આ બધા ફાયદા એક અલગ પ્રકારના ફાયદા છે. અને સૌથી અગત્યનો ફાયદો એ છે કે તમે મ્યુઝિકને સમજશો. આમ તો હું માનું છું કે તમે જેટલું સમજો ને એટલું એ વસ્તુ પતી જાય, એટલે એમાં તમને મજા ઓછી આવે. કે જેમ હું મ્યુઝિક સાંભળતો હોય તો હું એની બીટ્સ વિશે વિચાર કરું અને સૂર બરાબર લાગ્યો ને તો મને મજા ના આવે, એવું પણ બધું બની શકે. પણ મોટાભાગે મેં જોયું છે કે મ્યુઝિક જાણતા હોય તો તમે એને એન્જોય કરી શકો. અને એક મારા સર હતા, એ બહુ સારી વસ્તુ કહેતા હતા કે બધા લોકો કે મ્યુઝિશિયનો સ્ટેજ પરફોર્મન્સ કરવાના નથી, પછી મોટા મોટા ફંક્શન થાય, મોટા મોટા પ્રોગ્રામ થાય, અથવા જે લોકો કોઈ સારું વસ્તુ પ્લે કરતા હોય અથવા ગાયકી કરતા હોય તો શ્રોતા પણ એક સારો અને હોશિયાર હોવો જોઈએ. તો એ જે શીખેલા હોય, થોડું ઘણું શીખીને છોડી દીધું હતા, થોડું ઘણું શીખ્યું હોય શીખ્યા હોય, એ લોકો એક સારા શ્રોતા પણ બની શકે, સમજે. નહીં તો ક્લાસિકલ મ્યુઝિક સાંભળવા કે ક્લાસિકલ રાગ સાંભળવા કોઈ જાય નહીં. કેટલી વખત એવું પણ લાગે કે કોઈને પરાણે બેસાડી દીધો હોય ને તો એ ભાગી જાય ત્યારે, તમે પૈસા આપીને બેસાડી ના દો, કેટલું એટલું બોરિંગ થઈ જાય લોકો માટે. પણ જે લોકો જાણકાર છે ને એ લોકોને મજા આવે કે વાહ વાહ, કારણ કે એ લોકો એની જે મહેનત એમને દેખાય, એની જે સૂક્ષ્મ જે આખી બારીકાઈથી જેમાં કામ થયેલું હોય એ એમને દેખાય. એટલે આખી વાત છે ને બહુ જ અદ્ભુત છે કે તમે મ્યુઝિકને ડાયરેક્ટ ઇનડાયરેક્ટ ફાયદો કરશો જ, પણ તમે પોતાને પણ ફાયદો કરશો. અને જો કોઈ મેડિટેશન કે એવું માનતા હોય અથવા મેડિટેશન વિશે વિચારતા હોય તો મ્યુઝિક બેસ્ટ મેડિટેશન છે. વગાડ્યા કરો મજા આવશે, તો બીજું કે મ્યુઝિક મેડિટેશન કરવાની જરૂર છે નહીં. અને તમે ફ્રેશ થઈ જશો કે તમે વગાડો છો તો તમને બહુ સારું ફીલ થાય છે. અને પછી હવે બીજી કઈ વાત બાકી રહી ગઈ, અને હા, અને જો મ્યુઝિક વસ્તુ એવી છે કે તમારા ઘરે એક વસ્તુ એક સાધન તો હોવું જોઈએ મ્યુઝિકનું, ભલે તમે વગાડો કે ના વગાડો. એટલે જો તમારે મ્યુઝિક ક્લાસ જોઈન કરવાના એની પહેલાં તમે નક્કી કરી લો કે મારે વસ્તુ આ શીખવી ઇન્સ્ટ્રુમેન્ટ, અને ઓછામાં ઓછા એક વર્ષ સુધી ભૂલી જાઓ કે તમે જબરદસ્ત વગાડશો, ભલે કંટાળો આવે ના ગમે, પરાણે ટાઈમ સેટ કરવો પડે, કંઈ પણ થાય, પણ તમે મ્યુઝિક શીખવાનું માટે એક જગ્યાએ સારા ક્લાસીસ શોધો, એક બે મહિનાની ફી ભરો અને એક ઇન્સ્ટ્રુમેન્ટ ઘરે લઈ દો, બરાબર, એક ઇન્સ્ટ્રુમેન્ટ કોઈ પણ એક ઇન્સ્ટ્રુમેન્ટ ઘરે લઈ દો અને પ્રેક્ટિસ કરો ગમે ત્યારે, સવારે કરો અથવા તમે સાંજે કરો ટાઈમ મળે તો મજા આવશે. અને તમારા ઘરે પણ બધાને લોકોને સ્ટાર્ટિંગમાં એવું થશે કે બખાડો કરે છે, પણ પાછળથી મજા આવશે ને ના પણ આવે, પણ શીખવાનું. કેટલી વસ્તુ મેં લાઈફમાં નથી કીધું તમને કે લાઈફમાં ઘણી વસ્તુ મજા ના આવતી હોય તો પણ આપણે કરતા હોય છે, મોટાભાગની વસ્તુ એવી હોય છે કે આપણને મજા ના આવતી હોય તો પણ કરતા હોય છે, તો કરવાનું. એટલે તમે મ્યુઝિક કરશો તમને બહુ જ મજા આવશે, અને કોઈ એજ લિમિટ હોતી નથી. જો તમે ખાલી જીવો છો ને તો પછી તમે બીજું બધું કરવાનું છોડી દો, એક મ્યુઝિક ઇન્સ્ટ્રુમેન્ટ લાવી દો, તમને મજા આવશે. અને એવું નથી કે બધાને લાઈફમાં આનાથી ફાયદો થાય કે શું થાય, પણ તમે સ્ટાર્ટ કરો, 6 મહિના 7 મહિના કરી જુઓ, કોઈ ફાયદો થાય તો ઠીક છે, અધરવાઇઝ એને છોડી દો, બરાબર. થેન્ક યુ, બાય બાય.